ઇતિહાસની અંદર કોઈ પણ તીર્થંકરની પત્નીને એટલું મહત્વ નથી અપાયું. વર્ધમાન જયારે માર્ગે નીકળ્યા છે ત્યારે યશોદાનું શું થયું છે? પાર્શ્વનાથ જયારે નીકળ્યા ત્યારે પ્રભાવતીનું શું થયું? તીર્થંકરોમાં ખાલી એકને જ મહત્વ અપાયું, જેનું નામ રાજુલ. જેના લગ્ન નથી થયા એ રાજુલને ઉચકવામાં આવી, લગ્ન થઈ ગયા, વર્ષોનો સંસાર બંધાઈ ગયો, એને છોડીને જયારે ઇતિહાસ એને પડદાની અંદર ગોઠવ્યો છે. કારણ ખબર છે? ઇતિહાસ મોટા ભાગે પુરુષોના હાથે લખાયેલો છે, એમાં રાઈટ, સ્ત્રીઓના હાથે નથી લખાયો. અને પુરુષ એક અન્યાય કરે કરે ને કરે જ. સ્ત્રીની વેદના પુરુષને ક્યારેય સમજાતી નથી, માટે પુરુષ નંદીવર્ધનના આંસુનું વર્ણન કરી શકશે, નંદીવર્ધનની વેદના અને વ્યથાનું વર્ણન કરી શકશે, તોયા વિના વીર કથમ વ્રજામો ગૃહે ધુના શૂન્ય વનોપમાને નંદીવર્ધનના મુખે બોલાવી શકે છે. પણ એ વખતે યશોદાના મુખમાં કયા શબ્દો હશે એ પુરુષ ક્યારે લખી નહીં શકે, કારણ કે સ્ત્રીની વેદના, સ્ત્રીની સંવેદના પુરુષ ક્યારે સમજી શકતો નથી. પ્રભાવતીની વેદના હશે, એક આંખમાં હરખ હશે, એક આંખમાં શોક, તમારો વિરહ એનો શોક. તમે તમારું જે ધ્યેય છે એને પામવા જઈ રહ્યા છો એનો આનંદ. કોઈ મિસ્ટર બિઝનેસ કરવા માટે પરદેશ જાય, 10 વર્ષ માટે લગ્ન કર્યા પછી પતિની આંખમાં 2 પ્રકારના આંસુ, પત્નીની આંખમાં બંને આંસુ હોય છે. વિરહનું દુઃખ છે, પણ તમે એવા ગોલને મેળવવા જઈ રહ્યા છો એનો આનંદ છે. ભગવાન પાર્શ્વનાથ શિબિકામાં બિરાજમાન થયા. ઇન્દ્રોએ, નરેન્દ્રોએ આ શિબિકાને વહન કરી અને ગામ બહાર આશ્રમપદ ઉદ્યાન છે ત્યાં અશોક વૃક્ષ છે એની નીચે આ શિબિકાને સ્થાપના કરવામાં ભગવાન બહાર નીકળ્યા. પ્રભુનો વર્ણ કયો છે ખબર છે? નીલ વર્ણ છે. નીલ માટે એમ કહેવાય છે, એના 2 અર્થ નીકળે, એક લીલો અને એક બ્લુ. બેનો કપડા ધોવા માટે નીલી વાપરે, ગળી કહીએ તમે મુંબઈમાં, એને નીલી કહીએ છીએ મહારાષ્ટ્રમાં. કારણ એનો કલર કયો છે? બ્લુ. બ્લુ ગ્રીન ટાઈપનો પ્રભુનો કલર છે. અને પાછા ક્યાં ઉભા છે? અશોક વૃક્ષ ની નીચે, જેના પર્ણો પણ કેવા છે? લાલ અને લીલા છે. અશોક વૃક્ષ કેવું હોય એ જોવું છે? નીચે આર્ટ ગેલેરીમાં જાઓ, અંડરગ્રાઉન્ડ આર્ટ પ્રાતિહાર્યમાં સૌથી પહેલું વૃક્ષ કયું પ્રાતિહાર્ય છે? અશોક વૃક્ષ. પરમ દિવસે જો તમે એની વિડીયો જોઈ હોત તો એ અશોક વૃક્ષ, રત્નસુંદર મહારાજ સાહેબ જયારે અહીંયા પધાર્યા હતા, અશોક વૃક્ષને ખાલી જોયું ને એમની આંખમાંથી આંસુ પકવા માંડ્યા, આટલું લાઈવ. પ્રભુજી તારા વૃક્ષ અશોકથી શોક મુજબ દૂરે ગયો રહેલો, ભગવાન અશોક વૃક્ષની નીચે ઉભા છે. આશ્રમપદ ઉદ્યાન, અશોક વૃક્ષ, પ્રભુને પોષવદી એકાદશીનો મંગળ દિવસ, મુહૂર્ત થયું, સમય થયો, અને ઇન્દ્ર મહારાજાએ પ્રભુને હાથ જોડી સ્તવના કરી. પ્રભુએ એક મુઠ્ઠી ઉગામી, દાઢી અને મૂછના વાળ ખેંચે, 4 મુઠ્ઠીથી મસ્તકના 4 ભાગના વાળ ખેંચી કેશ લુંચન થયું. પ્રભુએ નમો સિદ્ધાણમ કહ્યું અને કરેની સામાયમ, ભંતે નથી બોલવાનું, કારણ કે ખુદ ભંતે એટલે ભગવાન છે. નમો અર્યંતાણમ નહીં બોલવાનું, પોતે જ અર્યંત થવાના. એ કોને વંદન કરે? નમો સિદ્ધાણમ. કરેમી સામાયમ, યાવત જીવ સુધી એક જીવને હણીશ નહીં, હણાવીશ નહીં, હણનારની અનુમોદના નહીં કરું. સર્વ સાવત્યના ત્યાગની પ્રભુએ પ્રતિજ્ઞા લીધી. પ્રભુનું આ ત્રીજું કલ્યાણક એટ એ ટાઈમ ચોથું મન પર્યોગ જ્ઞાન થયું. બોલ શ્રી પાર્શ્વનાથ. જોગી થઈને જાય, ચરિત્ર મોહનીય કર્મનો ક્ષયોક્ષમ કરવાનો આ પણ એક પ્રકાર છે. પ્રભુનું ચારિત્ર થયું, પ્રભુએ ચારિત્ર જીવનનો સ્વીકાર કર્યો છે, પ્રભુનો સાધના કાળ શરૂ થયો છે. ઓનલી 84 ડેઝ. 84ના ચક્કરમાંથી બહાર નીકળવા માટે પ્રભુની સાધના 84 દિવસની છે.
દિવસ રાત પ્રભુ કાયો ઉત્સર્ગ ધ્યાનમાં હોય છે. પ્રત્યેક પરમાત્મા દીક્ષા ગ્રહણ કર્યા પછી ત્રણ કન્ડિશન અચૂક હોય કોઈને હોય જ. સાધના દરમિયાન પલાઠી મારીને બેસતા નથી. આપણે પલાઠી મરાવીએ છીએ તોય સરખી પલાઠી, ઘડીકમાં જમણો ઊંચો થાય ઘડીકમાં ડાબો ઊંચો. વિચાર કરો, પાર્શ્વનાથ તો ખાલી 84 દિવસ, મહાવીરની સાધના 12.5 વર્ષ લગી. વીરજી ભૂમિ પર ન થાય, ભગવાન બેસતા નથી, ભગવાન પગ લાંબા કરીને ક્યારે સૂતા નથી, અને ભગવાન મોઢું ખોલીને ક્યારે બોલતા નથી. 84 દિવસમાં પ્રભુ એક શબ્દ નથી બોલ્યો, અને આ 84 દિવસમાં પ્રભુને ખાલી એક જ ઉપસર્ગ છે. કોનો? કમાન્ડ.